12 રાશિઓનું રાશિ મંડળ પ્રથમ 6 રાશિઓનું રાશિ ભવિષ્ય જણાવશે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ 12 રાશિઓના ભવિષ્ય કથન વિશે, અને સાથે સાથે વાત કરી રહ્યા છીએ કે અપયશ મળી રહ્યો છે તો કયા ઉપાયો કરવા. દર્શક મિત્રો, જીવનની અંદર ક્યારે તમે બદનામીનો શિકાર થાઓ, જ્યારે તમારા જન્માક્ષરની અંદર સૂર્ય મહારાજ પોતે નબળા પડેલા હોય, એટલે કે સૂર્ય મહારાજ તુલા રાશિની અંદર નીચસ્થ હોય, સૂર્ય રાહુનો ગ્રહણ યોગ બની રહ્યો હોય, ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ બની રહ્યો હોય, આઠમું સ્થાન 12મું સ્થાન તમારું જો ખરાબ હોય તો તમે અવશ્ય અપયશના કારક બનો છો. જીવનની અંદર શુક્ર નબળો હોય, ચંદ્ર મહારાજ નબળા હોય, અથવા તો પોતે પાપગ્રહની સાથે બિરાજમાન હોય, હસ્તરેખામાં સૂર્યરેખા પોતે તૂટેલી હોય તો ક્યાંક ને ક્યાંક તમે અપયશના કારક બનતા હોય છો. તમારા હસ્તરેખાની અંદર જો સૂર્યરેખા ઉપર વલય બનેલો હોય તો પણ ક્યાંક તમે અપયશના કારક બની શકો છો. તો અપયશ મળી રહ્યો છે, માન સન્માન નથી મળતું, તો પ્રતિષ્ઠા મેળવવા માટે, માન મેળવવા માટે કયા ઉપાયો કરવા જોઈએ, પણ પહેલા લઈએ મેષ વૃષભ અને મિથુન રાશિનું દૈનિક રાશિ ભવિષ્ય. મેષ રાશિ, મેષ રાશિ કે જેના અક્ષર છે અલ અને ઈ, જેનો સ્વામી બને છે મંગળ, આવા મેષ રાશિના જાતકો માટે ઉતાવળિયા નિર્ણયો લેવા તમારા માટે હિતાવહ નથી. ખાસ કરીને પરિવારની અંદર થોડી ઘણી તણાવની સ્થિતિ રહેતી જણાશે. આજના દિવસની અંદર તમારે તમારા સ્વાસ્થ્યની અંદર ચઢાવ ઉતાર થઈ શકે છે, માટે ધ્યાન રાખવું અત્યંત જરૂરી. ને હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના અક્ષર છે બ અને ઉ, જેનો સ્વામી છે શુક્ર. આવા વૃષભ રાશિના જાતકો માટે શેરબજારની અંદર લેવેચની અંદર તમને સફળતા મળતી જણાશે, માટે આજે વિચાર કરો, કાલે અવશ્ય પ્રયત્ન કરો, તમને સફળતા મળી શકે છે. ધાર્મિક કાર્ય આજે કરવાથી તમને સારો એવો લાભ મળી શકે છે. આજે કોર્ટ કચેરીના કાર્ય માટે કોઈ પણ પ્રકારના વિચારો ન કરવા જોઈએ, નહીતર નુકસાનીનો ભોગ બની શકો છો. ને હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક છે અને ઘ, જેનો સ્વામી બને છે બુધ, આવા મિથુન રાશિના જાતકો માટે બૌદ્ધિક વિકાસ દર તમારો વધતો જણાશે. આજે પરિવારની અંદર થોડું ઘણું શાંતિનું વાતાવરણ રહેતું જણાય. આજના દિવસની અંદર કાર્યલાભ માટે ઉત્તમ પ્રયાસ કરશો તો તમને સારો લાભ મળી શકે છે. ને દર્શક મિત્રો, વાત કરી રહ્યા હતા કે માન સન્માન પ્રતિષ્ઠા મેળવવા માટે કયા ઉપાયો કરવા, પણ પહેલા લઈએ કર્ક રાશિ. કર્ક રાશિના અક્ષર છે હ ને ડ, જેનો સ્વામી બને છે ચંદ્ર. આવા કર્ક રાશિના જાતકો માટે આજના દિવસની અંદર જોવા જઈએ તો શત્રુઓથી તમારે સાવધાની રાખવી અત્યંત જરૂરી છે. સમજી વિચારીને કામ કરશો તો અવશ્ય તમને સફળતા મળી શકે. અને હવે વાત કરીએ આપણે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય. આવા સિંહ રાશિના જાતકો માટે મહેનત વધુ પણ સફળતા તમને ઓછી મળતી જણાશે. વ્યવસાયની અંદર તમારે ધ્યાન આપવું અત્યંત જરૂરી છે. તમે તમારા માઇન્ડને કોન્સ્ટિટ્યુટ તમારા બિઝનેસની અંદર કરો તો અવશ્ય તમે સફળતા મેળવી શકશો. વાત કરીશું હવે આપણે કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પ ઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ. આવા કન્યા રાશિના જાતકો માટે મોસાળ પક્ષ તરફથી તમને લાભની ઉત્તમ તકો મળી શકે છે. આજના દિવસની અંદર માતાના આશીર્વાદ મેળવી અને તમારે કાર્ય કરવું અત્યંત ઉત્તમ રહેશે અને તમને લાભદાયી રહેશે. દર્શક મિત્રો, આપનો પ્રેમ, આપનો વિશ્વાસ અમારા ઉપર અગાધ છે, અને આપનો પ્રેમ અમને કાયમીને માટે મળતો રહ્યો છે, અને એ પ્રેમને અનુલક્ષીને જ દરેક જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક આવી નિઃશુલ્ક માર્ગદર્શન શિબિરનું આયોજન કરતા હોઈએ છીએ. જે દર્શક મિત્રો અહીંયા ફોન કોલ્સથી નથી જોડાઈ શકતા, જે લોકોના ફોન નથી લાગી રહ્યા, જે લોકો પત્ર દ્વારા પણ અમારી સાથે સંપર્ક નથી કરી શકતા, એ દરેક દર્શક મિત્રો માટે ખુશખબરી છે કે આગામી 16 તારીખે બપોરે 2 થી સાંજના 6 વાગ્યા દરમિયાન રાજકોટની અંદર હેમુ ગઢવી હોલ ખાતે જ્યોતિષ મહાસંમેલનનું આયોજન કરેલું છે, જેની અંદર ગુજરાતના નામાંકિત જ્યોતિષીઓ તેમજ વીટીવી ભવિષ્ય દર્શનના મહેન્દ્રભાઈ પંડ્યા અને સાથે હું અને સાથે મયુરભાઈ પણ ત્યાં ભવિષ્ય ખાસ કરી અને જોવા જઈએ તો જ્યોતિષનો તમને લાભ આપશે અને આપના દરેક પ્રશ્નોનું માર્ગદર્શન પ્રાપ્ત કરાવડાવશે. તો જે કોઈ પણ દર્શકોને એની અંદર લાભ લેવો હોય પોતે પોતાનો ફોન કોલ્સ કરી અને પોતે નામ અવશ્ય નોંધાવી દેશો. જય ગણેશ. તો દર્શક મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં હાલ સમય થયો છે કંતરાલનું. અંતરાલ બાદ જોઈશું રાશિ મંડળની અંતિમ 6 રાશિઓનું રાશિ ભવિષ્ય. ત્યાં સુધી આપ જોતા રહો ભવિષ્ય દર્શન.